ડોહા તેમાં જ્યા એ ડોહા કે બસ તારે આ હીરો અંદર ભાઈ આને કોણ હતા કેમ જતા આ બાજુ હે આ કેમ જતા આવું દેખાય છે હાથમાં દેખાય છે તને હાથમાં તો ખબર આ પણ ભાડો કેમ જતા હું જોઉં કોઈ દેખાતું તો નહીં કે બસ તને શું પકડ તને ઓનો ડોકનો એ વળી શિકર કોક બીજું બદલાઈને લઈ જવું કરે કે કેમ બદલાઈ લઈ દીધે છે ખબર તને હું ખબર તને દેરી કેમ માં બદલાઈ લઈ ખબર દીધે તે ડેનમાં ડોળા ઠેકોણા રાખવા પડે આધા ડોળે હેડો તો પછી ડોકું ખોઈ જાય ખરો તો ખોઈ સચે દડોરે જેની હમ જોઈ રહ્યો તો પણ કોક લઈ જવામાં હું કરું તને એ તો મને ખબર છે બહેની હું તમે જોઈ રહ્યો છો એ આથી રીતે મને ખબર શું કરવો છો ખેતરમાં જાઉં કેમ ખેતરમાં વધારે એટલે ચીકુડી થોડી વાટતા ઉતાની હવે આમ તો હું કહું તો જતા નહીં નતા હું સર ખેતરમાં જવો ખેતરમાં તો જવું જ પડે તને આપણું ખેતર તો હાથ તો રાખવી પડે તાણી ઇન્ડિયન સૌ પરી મેલા તને પણ તો ભૂંડિયો ખાતો તો પેલા ઘઉં માં રમણ ભમણે બે પાડીઓ તો ઘઉં ચા થઈ જાય આમ ભૂંડિયો પાથરી કાઢે તો નતો જતા ખેતરમાં તો જવું અચાનક પડે ખેતર યાદ આવ્યું ખેતર એ ખેતર કહેવાય હા નહીં અચાનક આનું આવ્યું ખેતર યાદ આવ્યું જાત તો સમ ના આ એરંડા પેલા એરંડા ભૂંડિયો ગોડી નાખ્યા હતા પેલા રોજરોય શાક ગોડી નાખ્યા હતા મેં કીધું જોડ હાઈ કન બે હવે કલાક તો જતા જોડ આવતું તું તાથી જો પડી છે તાથી દાંતે ઉતરી તાથી જો પડી દાંતર નહીં જે દાંતર મેથી રે ઠેકોણા હેડ ખેતરમાં તો જવાનું એટલે જવાનું તું તાર ના પાડું કે હા પાડું તું તાર પણ કેમ જવો ખેતરમાં એમ તો ક્યાં માના પછી આપણું ખેતર છે તું મને ના પાડું છે હા ના એમના ખેતરમાં અહીં જવાનું હું કહું તો જતા નહીં ને હવે ખેતરમાં જવું છો મેરા ખેતરમાં તો હું જવાનું તું તાર બેહી જા એડ હું તો આ એરી જઈ આવીએ છે તો પાડતો નહીં ખેતરમાં જવા માટે પાડતો નહીં યાર જાણી એમ ખબર ના પડે ખેતરમાં કેટલું કામ છે કેટલું કામ છે ગમે તે પણ કેટલા દાડથી ખેતરમાં નહીં આવે એટલે દુખ્યા કરશે આના ઘેડી ખેતરમાં આવે છે તો કશું કહેતી નહીં મની કશું કહેતી નહીં કશી લા તો ખેતરની આ પથ્થર પાડી નાખી સર બધો લસકો ગઈ નાખ્યો છે બધો લસકો ગઈ નાખ્યો છે આ તો મારું છે ખેતરમાં ઓટો મારવા આવે ખબર પડી કે બધું ગઈ નાખ્યું છે તો બધો લસકો ગઈ નાખ્યો છે પેલી બાબુથી વાટવાની હોય ઓટલું સારું કરીને નાખી દો આ કપાસી પેલી પાછું અમે થોડું કરે છે બટર એમ કરશે આ બહુ ધન રાખી પણ આખી જિંદગી ધન રાખ્યા મારે તો પૂરી થઈ જાય ગયરો જતો સુધરે ના મેં ગયરો થયો સુધરશે ગયરો છે આ તો ગયરપણમાં સુધર્યો ના ગયરપણમાં ડાફેરો જ મારતો રહ્યો એમને તો વગર આવો જ ના આખી જિંદગી ધન રાખ્યા મારે તો પૂરી થઈ જાય તને આ ટ્રેક્ટર વાળો મનુ હે તને એને ખબર ના પડે મારા ખેતરમાં ની શું લઈને આપવાનો આવે છે ના નહીં હેઠા છે એટલા બધા હેઠા છે એ સરાવતું હોય તો તને ના મારા હેઠા સસ્તા પાડી ગયું સસ્તા તને એ તો ખબર નહીં આવે પૂરો પ્રોપર્ટી વાળા છે બોલશે તારજો ન કહો તોડી નાખશે નહીં બોલે તારજો પોટલો કરી નાખ્યો પણ આપણો પોટલો તો શું થાય આ ચારવા દો સાથે તે કરે આ ચારવા દવાયા ભારાના ચારવા દવા ભારાના વે લાઈ ગયા હતા દૂધ ભરીને તારા તારકો કેટલા આયો તો હજી તો 4 વાટી નહીં રહ્યા અને ગોટા ઉપર મેલું છે ગોટા સાર વાટવા દે આરખી રીતા પણ આટલું જ થાય આટલું વાટીએ તમે જોજો ભારાના હોય શું કરવા આતર ભારો ન હોય મારી વાતો પર એટલે હું કઈ આઈ બેહી રહ્યો છું ના મારી વાતો પર આ તો જે પેલા મનુ આયા આ તો જે દો લગી રહ્યા એના ઉપર ખબર પડે તું આઈ હું એ માટે જ કહું છું તમે ખેતરમાં જો એમ તો આટલું નહીં વગર મોકલી હોય બે જ્યાં વાઢવા માટે ના વાઢ્યો તમે ના ત્યાં આઈ હું એવું કર્યું કે અમારા માટે આવ્યો તમે વાઢવા જાવ છો બીજું કરવામાં આવ્યો તો એ આયા ઊંધું ના વિચાર પણ મને તો લાગતું નહીં તમે વાઢવા આવ્યા બોલો મને સિક્યુરી વાટવા દે તો હા ફટફટ ઉતાર કરો ફટાફટ ચાર વાઢો રાગ વાઢ્યા વગર મારા હાથે છો મારા હાથે વાઢો છો ના હોય તો તે વધાવો કે ત્યાં આવશો તે તારે તું વધાવ તો તમને આવે છે બધી વાત આ પછી ભગવાન લઈ લે થારું ઓહો આ રોડ બે હશે હોય આઈને ઉઠા બરોબર મજા મારો ડોહો લોઈ પીતો તો એમને નતો પીતો આમાંથી થન કરી રહ્યો તો જવું ખેતરમાં મોજ કરી રહ્યો તો રોડ છે ને રોડ આવે છે મો પેલા ઉઠા બરોબર હેડ્યા આમ ફળા કોઈ આ એમને નહીં આયા મને ખબર હતી કે તમે એમને ખેતરમાં ના આવો કોણ તો દાનું કે ઉઠતા નહીં વેલા કે તો માપન નોમ લેતા નહીં બસ ખેતરમાં આવી જાવ વેલા ફરગને તો ગોડો નહીં બધું જોણીએ છીએ એઠા મને ખબર તો તમે ગોડો નતો એટલે તો એની લાયો છું કે ના
અને આટલો બધો કાયો ન છે એટલું કે પેલા આ હવારાનો ચાલ લેવા આયા જો કે 2 કલાક કર્યા તો કોકને પૂછ્યા તો કોકને કયો તો ખબર પડે કે હવારાનો હું અહીં આવ્યો છું ચાલ લેવા માટે અને ના ના તું મારી આટલી જિંદગી બગાડી તમે તો હું કરવાનું? જિંદગી તો ગમે તે પણ મારી બકરી ની છે કે તે આટલી કાયા નહીં થઈ ચીકુડી વાટવા રસકો વાટવા હું આવ્યો ચીકુડી હરકી મુ કરી આ ડુંગળી હરકી મુ કરી તો તું કાયા નહીં થઈ તીમ કે પેલા કાઈ ના ના કાઈ ના કોમ બમ કશું કરવું નહીં કાઈ થઈ થઈ ફરવાનું ના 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 ઉતરી જરા કળા જેવું મોટું કરી ફરિયાદ કો તમે તો નાટામાં રાખામાં તો જિંદગી મારી પૂરી થઈ જાય હમણાં. બે જણા જો ચાલવા ડોય હવારાના પોટલો કરે તો ચાલવા દે. એટલે બુરાબા તમે તો હવારમાં આવ્યા છો આટલી જ ચાલ વાટી છે પાણી વાળીને આવ્યો પેલા મજૂરને બધું કોમ બતાવીને આવ્યો જેટલું કોમ કરતા તમે આટલું જ કરો છો હજી? આ પેલા કોણ હતો યાર મુદ્રામાં ડ્રામા આખી નાખી પેલા બુરાબા આટલી ચાર ના વટાય આ તમે જુઓ ચાર ના આવ્યા છે આમ જુઓ ચાર ના આવ્યા છે આટલી ચાર વાટીને જુઓ શું કર્યું છે ના તો વાટણ લે હું તો વાઢું આટલું બધું પેલી ના કરાય તને બચી ના કોઈ લે કોને કહેતા રહે. ના તમ ઘેર જવાનું કરો ઘેર તાર ખરો હા હા આવો ઘેર હું જોઉં છું ને તમારા રોટલા કોણ હાલવા વાળું ઉતરી જાઓ. ખાઈને આવજો ઈ કાન રોટલા બોટલા બનાવશે એ રોધી હાલશે તમારે. બીજેલી કરી જેવું મોટું કરી કરીને ફરું છું ના વાત કરું છું તેવું નહીં કોઈને સાથ લેવા દેતો નહીં હક તો કોઈને ખાવા દેતો હા હું કરું ના તમારે તો પેણી લાઈને જ દખાશું આ આનું જો સાર વાટો ને તું તાર એતર માં તમે આવો તું તાર આઈને સાર વાટો બધી હજી વાત કોઈ આ હમ તો એતર માં જ નહીં આપવું ના ઘેર જવા દે આની ચિકન પેલી કરતી ની ચિકન પીએ પેલી મને ખબર જ પડતી નહીં આ હે ભગવાન હા હા ભાઈ આવ બેટા સાથ થઈ કે નહીં હા એટલે ભુરાબા ભમી જુદો શું તમારું બમ તો મારું ભાભી જા ઘેર જો એટલે આ ચમ તું આવા નાટક કરીને હેતરમાં બેવશે એટલે આ એટલે હું તો આ ઘેર પંખો નતો તે વગર સોયલા આવ્યો તે વાય સોયલો નતો તે વાય તારી માં રે ના તારી માં માર કાચી? તાને એ મારા દૂધો વેરી નાખશે આ ઘેર જઈને તું હાલ્લો પેરી નતો બેઠો હાલો પેરે નહીં બેઠો હું એક તને આ તો મને તડકો લાગ્યો હોય હેડે એવું નતું તે હું સોયલો બેઠું તને તડકો લાગ્યો પણ એની શું ખબર છે કે તું શું હા તને એ તો કોણ હા કોણ માં કાચી તને એમાં કાચી હોય ચો વગડા આવ્યા છે ઊંધું સમજીને બેઠી થા ઊંધું સમજીને આજ તો લાગે છે ઘેર જોડે એટલે મને લાગે છે બખડિયા લટકાવશે આ તે પણ અહીંયા આવ્યો જ નહીં એ જો આય તમે આયા હો મારા હેતર મોરાઈ પાડી દઈ છે મારા ઉપર ખોટો વ્યાયામ કરે છે ખોટો હા તમે શું કરતા હતા તારે ખરા તો શું કરું કે પેલી સાર વાટવા નતો આવ્યો અમારો જો ઓવા તે વાળી ખોટો વ્યાયામ કરે છે મારે તો કદી એવું સા નહીં તને ખબર છે આપણે એવું છે લગી રે પણ નીચે એવું વિચાર્યું હું તો એકણ સોયલો ખોડીને આ લુગડું ધર્યું તું એકણ ઢોચી બેઠો પણ તારે ગોડા આઈતા બેહાય આઈતા હલ્લા વધી તડકો તડકો પડે જો ગરમી ચી પડે હરકો પર તો સોયલે બેવું પર સોયલો આખા વગડામાં સોયલો નહીં તને આમ મારે આવતા આવતા પરસેવો થઈ ગયો એટલે આટલે બેહી ગયું હું તો તને ખબર છે કે તારી માં કેવી છે એક કામ કરો ચાલો તમે ઘેર તો મારે કોમ સેટ જો થઈ તમે માથું કાઢા મને મારી વાતો પર હા. તું મારી ઘેરે દેશ નહીં મારે તમારે ઘેર મારે બીજો કોમ ના હોય તો ઓછી નામ જાવ કે તમે સમજાવજો તો લે લુગડું ચોકન ઘેર લઈને આવ્યો નાહી દે દે હવે શું કોમ છે મારો અમે અલ્યા પણ પેલા હમણાં મારે કાચી પેલા પૂરા ભાઈ ડખવું પડે પા અને નહીં કોઈ વધનું કરશે ને તો ડખા પડશે એક કામ કરો અને હંગાત લઈ દે જો આગુ પાછું હોય ને તો મારે બતાવતો ફાવ તો હું એકણ બેઠો હતો ત્યારે એ તો હું જોવું પડશે હવે હું જોઉં છું હું ખોય છે રે વધુ જ નહીં નાસ્તો કરશું વધુ ચાલ કંટાળો આવી જાય આખી જિંદગી માં તો હમણાં તો શું કરવા આ ડેરીમાંથી દૂધ આવે કીધું તો નાખ લાય પણ ખોવા નહીં તમારા માથામાં ખોવા કીએ મનુભાઈ મારે તો કંટાળો આવી ગયો મને તો મારે તો આખી જિંદગી બરબાદ થઈ જાય એના પાહન ફરામાં ફરે મારો તો છોકરો પરણાના આવ્યો તો શરમ લાગે જ નહીં બિલકુલ આ ડોહો મારો તમે જો તો હું એનાથી હું આખી જિંદગી મારી બરબાદ થઈ જાય હું કરું શું બની તો બસ શું તો શું આટલી ઉંમરે મારા પિયરમાં જવું તો વસ્તી વાતો કરો તું પિયરમાં જતી નહીં ના તમે ખોટી બેન તો એ બધી માથાકૂટ ના હોય શું વાત કરો તમે બાબા, મને તો હું કરું એવું થાય કે ભલે લટકી મરી જવા જોવું જ ના પડે જોવું જ ના પડે પણ તમારે બાજુ તો એ કહેવું તો પડે તમારા શનિ માથાકૂટ સાહેબ બધી આટલી ઉંમરે આ ડોહલો આટલી ઉંમરે તમે જો તો ફફો મારે આમ જો આમ દાફે મારશે આમ શેતો દાફે બધા મારશે. તો ચોક જોવું પડે ને બધું કરવું પડે એમાં તો પેલી આવે છે પણ હવે તું સુધરવું પડે કે હવે મારા આટલી ઉંમરે આ જોવાનો દાડા છે પણ માથાકૂટ ના હોય આવી ખોટી તમે ખોટી કેમ કરો સારી મને તો એવું થઈ ગયું ને તે મરી જવું અધર લટકીને મરું એવું થઈ ગયું આટલી ઉંમરે શરમ ના આવે પણ થોડી ગમ તો શરમ ભાભી અમુક છે તમને કહું છું તમારે ખોટી કેમ છે ઘણી વખતે નજરે જોયેલું પણ ખોટું હોય છે બરાબર અને હું જોઈ તમે હું જોયું મારી વાત સાંભળો હું તમે કહું કારણ કે મેં પોતે ભાઈબંધ મારો છે કે
બરાબર એટલે મને ખબર હો આ બીજી માથા કોઈ મેળો હું જવાડો પણ મનુભાઈ હું મારા આંખે જોઈ છે હવે ખોટું ના વાંકો. હા ડોશી રોટલા બનાયા ઓ બનાયા રોટલા ખો. રોટલા છે માલે ના પેલી બે કે ખૂણામાં તમે રોજિન તમે માટે ટિફિન નથી લાવી. અને ઘેરે તને હા માર હેતરમાં નતું કીધું કે બખારા બંધ કર એમ તો સાર નાખીને આવ્યો છું ઢોરાને ને આ બખારા ઘેર ચાલુ કર્યા ના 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 કલ્લે વાઢે તો કલ્લે આટલો તો બેસો ના દરવાય સવારમાં જેલા બપ્પા બપોરજી કલ્લે વાઢે છે આમ દાવમ જોઈરામાં તમારા તો મુસીબત પહોંચી જેવું લાગે છે ના ના આટલી ઉંમરે માત્ર આટલી ઉંમરે હું કહું ખબર હતી મને કે ઘેર જઈને ડખા પડવાના જ છે ઈવાને. આવું જોવા જાય તો કોઈ નહીં આવ્યું ને તો મને થોડો મોટો થઈ જા. હારું કર્યું મારે ઘેર આવવું પડ્યું. હા હજી તો મારા કાકાને માર પડાવરા હોય હું કરું શાંતિ રાવ. અને નાના બખારા મેલતો જ નહીં લખી રહે તને બસ કરીએ તો બીજું શું કરીએ તમે લસણ જો આ ઓયા વગરો તો તમારા ઘરમાં મને ગાલી નાખો ઘરમાં આવી કે ઘરમાં આવીને મારે શું કરવાનું મારે તો કયો અને તો મારે તો ધોકો લેવા દે મને પણ તું પહેલા જોતો ખરો કોણ છે એ તો જો કાચી મૂસું ઈના અરે તું મને ખબર હતી કે બહેરોના મગજમાં પેઠેલી વેમરી જવાની નહીં એટલે જ મારે ઘેર આવવું પડ્યું. પણ તારે બુદ્ધિના બાદ દો તારે શું હાલના પેરી નથવા બનાવા ચાલ્યા અલ્યા હું આવતો નતો પણ તમે હેતરમાં ભેગા તે મને હું કીધું કે તારા લીધે મારે ઘેર ડખા પડ્યા. અરે પણ હાલો હાથમાં પકડી ના બોચન તારે પણ મને લાઈટ હતી કે આયો નહીં ઘેર આવ્યો નહીં તો ઈવન ઝઘડો થા. આ ઝઘડો થા વધારાનું થાય તો કનો પડવાનું. ઝઘડો નહીં તું ના આવ્યો હોત તો સમછનનો લાકડો ગણતો થઈ ગયો એટલે હતો તો હું આ બધું લઈને આવ્યો પણ ઘણીવાર મને એમ થયું કે ઘણીવાર તમારી આમ ખેંચું દયા મારી ના ના ખેંચું થોડું કાચીને ખેંચું તમારે ખેંચું. આ તો સજ એવો જિંદગી એમાં કેવું હતું કાચી કશું નતું હું જતો વગડો બરાબર પંખો ઘેર હતો નહીં મારે તને સમજાય એટલે પછી હેતરમાં હું ખુલ્લા સોયલા જઈને ઈકણ બી શું તડકામાં ગરમી જેવી પડે તે ઈકણ જતો મને ગરમી લાગી બરાબર ની ત્યાં લુગડું પડ્યું હતું તે હું લાવ ઓઢીનું એકલા જ બેસી જવા દે ને તાણ. પણ ભાઈ આવો તો કુંખાળો ખાઓ પણ તમારે નક્કી કરવું પડે ઈકણ બેઠો પૂછાય તો ખરું કોણ બેઠું છે કેમ બેઠો છો બધા પૂછાય તમે જોવાય મારો ડોહો સજ એવો તો ભાઈ હું પૂછવા આવું હે પ્રભુ કદી આવું વિચાર્યું નહીં સપનામાં અમે મને ખબર છે અમે એક કે વસ્તુ વિચારી કહું નહીં. આ બહેરો રે લોબુ વિચારી ના નક્કી ના કરી ડાયરેક્ટ બસ વ્યામો ભર લેવાની મગજમાં અને પૈસા ચડી બેવાનું ઘેર અરે બેરો તો બુદ્ધિનો બાદોન છે રે અમાર ડોશી તને બાદન ખબર પડતી નહીં. તો મને રહ્યા છે તાન હારીઓ તો રહ્યો નહીં કશો વાંધો નહીં ભૂલ ચૂક માફ થઈ ગઈ મિત્રો કહી દો. હા જય માતાજી મિત્રો ગમે તે પણ આ મારી ડોશી જેમ કરે ને એવો તમે ના કરતા ને કે ગળ્યા બરબાદ થઈ જાવ બરબાદ થાય ગમ ના કે ઘટના નહીં રહ્યા અને નક્કી કરી આવજો પાછા એમને પણ હેડ ના આવતા પાછળથી જોઈને. હા જય માતાજી હો જય લાઈક માતાજી. કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો હા